હાલો તો પોરબંદરનો મેળો કરવા જઈએ અમે. પવનનો અવાજ પણ બહુ આવતો હતો, પવન બહુ જ હતો. હમણાં ઓળદનું જંગલ પણ એમ મસ્ત આવશે. અત્યારે અમે નરવા પૂગ્યા, નરવાથી થોડાક સીટા છે. હમણાં નરવે પૂગી જાઉં, પછી ત્યાં બધા ચા પાણી પીવું અને પછી ત્યાંથી ભાગશું. તો હવે ચા પાણી પણ પી લીધા અને જો ઓળદના જંગલમાં પહોંચ્યા છીએ. બહુ મસ્ત વ્યૂ આવે છે. કેમ બાકી ઝાડવા ને કેવા છે, સરમાં ઝૂર્યું છે. વાહ મસ્ત. મને તો બહુ ગમે આવા ઝાડવાનું હોય ને. ત્યાં તો હમણાં પોરબંદરના મેળામાં પૂગી જશું, પછી પોરબંદરના મેળાની મજા માણશું અમે. જોયું કેમ બાકી કેવા ઝાડવા છે, મસ્ત મસ્ત મસ્ત. અહીંયા તો ફોટા પાડવાની ને એવી મજા આવે ન કોઈ ન પૂછો વાત. વાહ પૂગી ગયા અમે હો મેળામાં. કેવા સડકા છે, હોળી છે, રાઈડું પણ બહુ મસ્ત છે. વાહ કંઈ ઘટે નહીં. અમે ગયા હતા, મારો ભાઈ, મારા ભાભી, મારી બેનનો ઘરવાળો બધા આવી ગયા હતા. ને મારો ઘરવાળો આવ્યો હતો. બિસાડાને ક્યાં મૂકી દેવો એને. કેમ હોળી કેવી છે, કેટલી બધી ઊંચી જાય હોળી. એમાં બધા માણસો બેઠા ને કોઈને બીક નથી લાગતી. મને તો બીક લાગે ભાઈ, આપણે એમાં ન બેસીએ. જોઈ લ્યો આ કેમ છોકરી નાળા ઉપર હાલે છે એકલી. એનું બેલેન્સ તો જો કેવું છે. વાહ મસ્ત મસ્ત. તો પછી પાછા જલપરી જોવાઈ ગયા, પણ અમને તો મજા ન આવી બહુ. તો સારું છે બધાને એમ જાઓ, કોઈ દી જોયું ન હોય તે બધા જોવા જાય. બાકી અમને તો મજા ન આવી. સોરી. પાસે અહીંયા વરસાદ પણ ચાલુ થઈ ગયો હતો. એ બધા ત્યાં ઊભી ગયા હતા. સારું, બહુ મસ્ત.